શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી મતી આપજો આવી ગયા શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી મતી આપજો પણ ભૂલી જા અગસર મારી બતાવજો ઓ મારી ગુણ તમારા દિન વસ્તીને ભાવ છે એને અનેરો તો એમના ભાણે જ ડાવડાવ અરે મારા દુખિયા ના મારા દુખિયા દેવા હોતી મારા બાપા નાણના નબળા પાણી પડે હે મારા બાપ મેં ઘણી દીવી અજય કા માથે મારા બાપ ટપુનું માયલું પડ્યા મળે મારા બાપ ભીખલાની થોડી મૂડી છે થોડી મૂડી મારા બાપ ભીખલાની થોડી મૂડી મારા દિનેશિયા એક દી આજે કર બાત ગાવ્યા જો કોગરાનો ફાટો લગાવી દો તો હોતી નહીં મળે થોડા ઉભા રહેજો થોડા એક દી આ જગ્યા માથે મારી ભીખલાની વસ્તી મેં કીધું છે અને જગ્યા માથે મારી બોલીને ઓળખીને હાઈલાવો બેટા અને ઝુક જાય ઝુકનો પાયો જાય આ જગ્યા માથે મારું ટકુડાનું માંડ્યું બનાવ સાંભળે હરિયાણીની જગ્યા માથે મારી વસ્તી આવે કોઈ લાગ માંડે કોઈ વૈદાગ્ર આવે કોઈ જાદુગ્ર આવે પણ દેવલા પાલવલી મને પારક કરીને ટપોરો માય મારી લાઈટ માથે જો કોઈ આગરી છે ને જો પોચાનો વેરાનો લો તો ઓતીની દેવી નો કામ ગરીબીનો પાવો રસાયો પાવો કીધી ધૂળીના ધડપલાનો પાવો તે રસાયો અને મારી વસ્તી મારા પાવા સામે દોર રાખો મારી દીવા ઉઠીની દીવી સામે તાર રાખો બેટા અને કદાચ આ જગ્યા માથે મારું પાવા જેવું ધામ જો હુનું પડવા દઉં ઢાક લાગો દો
ભાઈ કરે મારે ઘરે જો મને પડાઈ કરે અને જો આજે નો બોલો લેતો તો રાણી દે મેળાની ભાગનારી મારી માં ખોડિયા એમાં આજ તો આમ જો આઈટમ જેવો સમય અને ગરીબની એક મુઠ્ઠી જાહેર જમવા આવી છો મળે પણ બેટા મારી વસ્તીની મારી બાજુ ક્યાંય ખોટ રહેવા દઉં અને હુકાઈ ગયેલા ખોરસા તો લીલા નો કરી દઉં અને વાંજિયા મેળા હોય અને તો દીકરા જેવા દાન નો દઉં ને આપણે એ પણ જીની દૂધડી જે દિલ દીવા બળે મારી બેગાણ નો આવી વીરવાસના હળવદી આ કોણની માલિકા સોલંકી વાસરો પૂજાતો હોય મારી વસ્તી તો ઠીક મારી કરિયાત તો કામ કરું પણ કોઈ મારી નાજ હાથ કરે એ હાડા તંદીનો નહીં પણ 100 મહિનાનો જો હડકવા નો પાલવું ને આ દાદા મારા દાદા દેવાની દીવી મારા બાપ નાની અરે મારા રાક નામ સસાનો માળો અરે એ ગરીબ વસ્તી છે હો મારા દીનુડા દિશની રાગણીનો એક સુર આ જઈ માથે મારી ભીકલેની વસ્તી મને ભાવથી મુઠ્ઠી કણુકો જમાડે બેટા અને જો એક કણુકાના સહસ્ર કણુકાનો તો હિસાબ ન આપી દઉં અને મારા સંદર્ભે જો લેખ ન લખી દઉં અને મારી વસ્તીના જો આહુડા ન લૂસી દઉં હમણે ચામડી નો ધણી મને બાવન પાનિયાના હિસાબ મારી પવાની દિલી મારા બાપા બધા દૂધ મલની અરે 52 પાનાનો સોપડો તારા હાથમાં એમ જોઈએ 52 પાનાના સોપડામાં એક જાહુ પાણી અને જાજા જહના મારા બાપ દૂધબલની દેવી તને અને માં આ જગ્યા માથે કંકુ નો અક્ષર લખો પર નાથિયા આ જગ્યા માથે મારી દૂધબલની દેવીની કલમ છે બેટા અને ભીગલેની વસ્તી કદાચ મારા સીધેલા કેડે હાઈલા જાય દૂધબલની દેવી કહું એટલા ડગલા ભરે
ઉથીડેની દીવીનું પુણ્ય પાડે અને બેટા કદાચ આ વસ્તીનો જો મુઠ્ઠી ઘણું કમરી બેયને ખવડાવી અને જો સંદર્ભે જો લેખ ન લખાવી દઉં અને જુગ જાય જો મારી કલમને જો ખોજ પડવા દઉં ને બિરબલ બિરબલની દીવીને મને ખોજ લાગી જાય અમારે હા મળે નાથીઓ તો જહનો ભૂખ્યો છું પણ બેટા આ જગ્યા માથે જો તને ખોટ નો તો ધણી બનવા દઉં એના કંકુનો અક્ષર હમણે મારી વસ્તી માથે કોઈ લાગ માંડી જાય આંગળી સીધી જાય અને બેટા જો હાડા તંથી પેલા તો હિસાબ ન કરી લઉં તેરી મને લાગે રાજની દીવીને મને પારક મને ખોટ લાગી જાય આમળે તારી લાલ લીટીની સહી તારો કંકુનો અક્ષર લખ્યો છે અને બેટા જ્યાં મારી દિલબલની દેવીની સલમ મારી કલમ પડતી હોય અને જુગ જાય જુગનો પાયો જાય એ આ જગ્યા માથે જો માંડી બીજું માંડું અને મારી ભાઈને જો બોલી બીજો બોલ બોલવા દઉં ને દિલબલની દેવીની મને દાદા વહતાની ગરીબી એ ગરીબીનો આભો મારા બાપ દિલબલની દીવી ઉગાડ્યો અને બેટા એ જગ્યા માથે મારી વહતાની ગરીબીનો જો હિસાબ જવા દઉં અને મારી વસ્તીનું ડુબરું પાણી જો છોડી અને જો હારાનો હગાત કરી અને જો પલવાર જો વેગરી જાવ ને દિલબલની દીવીને મને ખોઈ પડી જાય મારી નાક મારી વસ્તી દુબળી લગરાજની દેવી પારકની દુબળી નથી હો અને મારી વસ્તી માથે કોઈ હેરું માંડે કોઈ લાગ્યો લાગ માંડે અને ડબલ જાણી કોઈ મારી વસ્તી સામે આંગળી સીધે
અને બેટા જો પોસાનો વેરો ન લઉં ને મારી ભાઈઓ ના એ ભાવની દેવા હોતી એ ઓસી મુડી છે પડેલ પાણી ડુબર ભાગલો છે ઓ માયા મિલિસ મારી વસ્તી 5 ટકલા પાસી રહી ગયો 5 ટકલા પાસા રહી અને મને દેવા ઓછીની દીવી સામે માંગણી માંગો મારા સામે દોર રાખો અને કદાચ મારી ટપુડેની વસ્તીના તો મનના ન કરી દઉં ને દીદી મને દેવલાની દીવીને મને નાળીની દીવીને મને ખોજ લાગી જાય હો વસ્તી બેઠી હોય અને આવા સમયે આ ગરીબ વસ્તીનો કણુકો ખાવા ઉતરી હોય મારી નાઈટ આવી હોય અને આ સમયે મારા બાપ ઓજીની દીવીને હાથ કરે અને બેટા મારી વસ્તી મારી નાઈટ તો ટપોરો હુનો પડવા દઉં ને દીદી મને દેવલા ઓજીની દીવીને મને ખોજ લાગી જાય હો સો માંથી એકલ જાળવું છે પાસ તો એના માર્ગે વ્યાઈ ગયા આમાં હવે પાઘડિયું વાળું કોઈ નથી હો આ તો પાંચ વિનાના પહોળા છે મને આ પહોળાવની માયા સુની સીધી જતી નહીં મારી વસ્તી જીના બનીને હાલો મારી વસ્તી જીના બનીને હાલો અને મને ઓજીની દીવી સામો તાર રાખો અને આ જઈ કે તમારી વસ્તીનો જો ભાવ તૂટવા દઉં અને છોકરીઓ મારી વસ્તીને મેલી જો વેગરી જાવ ને દીદી મને દેવલા ઓજીની દીવીને મને મેઘવાની દીવીને મને ખોજ લાગી જાય હો જગત રૂઠી જાય ભાઈઓ રૂઠી જાય સમય આવે ભાઈઓ રૂઠી જાય જગત રૂઠી જાય આધાર તો મારા બાપ દેવલાની દીવી તારો છે ગરીબની માયા સોરી દીધી ઓરતો લેવાનો તારો વધાર નથી હો આ સમયે છોકરીઓ ઓરતો લે ને આવસી મની નાકા આ જગા માથે તારા દર્શન નો લાવો લેવા આવી અરે
શેર અનાજ તો હદાઈના ઘરે મળી રહી છે, અહીંયા કોઈ પેટ ભરવા નહીં. મારા બાપ ઓજીને દેવીના દર્શને આવ્યા છે, અને કદાચ આ વસ્તી તારા સામે દોર રાખે, મારી નાચ તને ટપોરો મારે, અને બેટા મારી નાચ તો જો ટપોરો હુનો પડવા દઉં ને, ત્યારે મને દેવલા ઓજીને દેવીને મને ખોટ લાગી જાય. હો અમે તો આમ જો ધાન ખાયા ધનેરા છે, અમે તો ધાન ખાયા ધનેરા કહેવાય, કાળા માથાના માનવી કહેવાય. મળી અવગણી અને અવગણ હામું જોઈ આ પેઢી પોણી ખાવા દેતી નહીં, પેઢી પોણી ખાવા દેતી નહીં. વડવાઓનું પુલ છે, વડવાઓનું પદમ છે. મારા બાપ ઓછી નહીં જીવી. એકલ વસ્તી છે. કોઈ જાદુગરો આવે, કોઈ વૈદાગરો આવે, અને મને પારકરીને મને ટપોરો માય, અને વૈદાગરાની વૈદા જો પાણી ખોઈને જો પી ન આવ ને, મને દેવલાની દેવી મને ખોટ લાગી જાય.